ગરમીની મોસમમાં પીવાતો અને આપણને શરીરમાં ઠંડક પહોંચાડે એવો તાજગી ભરેલો બે પ્રકારના કાચી કેરીમાંથી બનતો શરબત. આ શરબત તમે 2 થી 3 દિવસ માટે બી સ્ટોર કરી શકો છો. હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ મુક્તિસ કિચન. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે કાચી કેરીનું શરબત જો ગરમીમાં મળી જાય તો બહુ સારું રહે છે, આપણા હેલ્થ માટે બી બહુ સારું હોય છે, આ પીવામાં બી ટેસ્ટી લાગે છે. આપણે સૌથી પહેલાં કાચી કેરી લઈ લઈશું. મેં અહીંયા 2 કાચી કેરી લઈ લીધી છે, એટલે કે 400 ગ્રામ જેવી કાચી કેરી મેં લીધી છે. સરસ આને પહેલાં પાણીથી ધોઈ નાખવાની છે અને આપણે છાલ કાઢી દઈશું. પહેલાં આગળ અને પાછળથી આવી રીતે કાચી કેરીના ડટ્ટા કાઢી દઈશું અને પતલી પતલી એની છાલ બધી કાઢીને રેડી કરી દઈશું. અહીંયા આપણે કેરીની બધી છાલ કાઢીને રેડી કરી દીધી છે. હવે આમાંથી આપણે ગોટલો કે ગોટલી હોય એ કાઢી દેવાની અને આને આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના. આવી રીતે જો તમારી કેરીમાં બહુ રેશા હોય તો એને પહેલાં થોડી કાઢી દેવાની. આવા રેશા જો હોય તો તમારે કાઢી દેવાના આ રીતે કરીને. એટલે આવી રીતે આપણે બધી કેરીના ટુકડા કરી દેવાના. અહીંયા આપણે આવી રીતે બધી કેરીના રફલી ચોપ કરી દેવાના છે. હવે આપણે આ કેરીને કુકરમાં લઈ લઈશું. કુકરમાં કેરી લઈ લીધા પછી 1 કપ જો કેરી થાય તમારે તો અહીંયા અડધો કપ જેટલું પાણી અહીંયા ઉમેરીશું. હું અહીંયા અડધો કપ જેટલું પાણી ઉમેરું છું. ધ્યાન રાખવાનું કે કેરી બાફતી વખતે તમારે પાણીનો બહુ ઉપયોગ અહીંયા કરવાનો નથી. હવે આપણે આ કુકરનું ઢાંકણું આપણે બંધ કરી દઈશું. હવે ગેસ ઉપર આને મૂકીને આપણે 2 સીટી વગાડી દઈએ. 2 સીટી વાગી ગઈ છે. આપણે કુકર ખોલીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો આપણી કેરી અહીંયા સરસ બાફીને રેડી થઈ ગઈ છે. એકવાર આને સરસ રીતે હલાવી દઈશું. હવે આપણે આને થોડું ઠંડુ થવા દઈશું. અહીંયા આપણું આ કાચી કેરી બાફીને રાખી હતી એ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એક મિક્સર જારનું બાઉલ લઈ લઈશું. એમાં આપણે આ કાચી કેરી આપણે જે બાફીને રાખી હતી એડ કરી દઈશું. હવે આમાં આપણે એડ કરીશું અડધી ચમચી જેવું શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી જેવું ચાટ મસાલો પાવડર, અડધી ચમચી જેવું આપણે સંચળ પાવડર એડ કરીશું. જો તમારે મરીનો પાવડર આમાં એડ કરવો હોય તો તમે કરી શકો છો. સંચળ પાવડર જો તમારી પાસે ના હોય તો તમે મીઠું બી એડ કરી શકો છો. હવે આપણે આમાં પાણી એડ નથી કરવાનું. હવે આનું ઢાંકણું બંધ કરીને સરસ રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા આપણું સરસ આ પીસીને રેડી છે. ખોલીને જોઈ લઈએ. અહીંયા આપણું આ ગ્રાઇન્ડ થયું છે સરસ. હવે આપણે આની અંદર એડ કરીશું ફુદીનાના પાન. અહીંયા મેં 7 થી 8 ફુદીનાના પાન લીધેલા છે. આમાં તમારે વધારે ફુદીનાના પાન એડ નથી કરવાના. જો તમે ફુદીનાનો પાન આમાં વધારે એડ કરશો તો તમારો કાચી કેરીનો શરબત કાચી કેરી જેવો નહીં લાગે, એટલે કાચી કેરીનો સ્વાદ તમને નહીં આવે. એટલે આમાં ઓછા નાખવાના. હવે ફરીથી આને બંધ કરીને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા આપણું આ સરસ પીસીને રેડી થઈ ગયું છે. ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો આપણું આ કાચી કેરી સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે આપણે કાચી કેરીનું શરબતની આપણે ચાસણી બનાવી લઈએ. ગેસ ચાલુ કરીને એક કઢાઈ મૂકી દીધી છે. ગેસ તમારે મીડિયમ રાખવાની ફ્લેમ. એમાં આપણે 1 કપ જેવી સાકર ઉમેરીશું. જો તમે 400 ગ્રામ જેવી તમારી કેરી હોય તો તમારે 150 થી 200 ગ્રામ જેવી સાકર અહીંયા એડ કરવાની રહેશે. અને જે કપથી તમે સાકરમાં આપ્યું હોય એ જ કપથી તમારે અડધો કપ જેવું પાણી લેવાનું રહેશે. હવે સાકરને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર હલાવતા રહીશું. અહીંયા આપણે સાકરની ચાસણી કરવાની છે, પણ તાર નથી બનાવવાના. તમારે કાચી કેરી કેટલી ખાટી છે એ પ્રમાણે તમારે અહીંયા સાકર એડ કરવાની. એટલે કે તમારા ટેસ્ટ પ્રમાણે તમે અહીંયા સાકર એડ કરી શકો છો. તમે જોઈ શકો છો આપણી અહીંયા સાકર પીગળવા આવી છે. સાકર જેમ જેમ પીગળશે અને આ ઉકળશે તો આ ધીરે ધીરે ઘટ્ટ થતું જશે. અહીંયા આપણે બહુ પાતળું નહીં અને બહુ ઘટ્ટ નહીં એવું બનાવવાનું છે. ગેસની ફ્લેમ તમારે મીડિયમ જ રાખવાની. ફાસ્ટ ફ્લેમ પર તમે આને કરશો તો એ પાણીનો ભાગ બળી જશે જલ્દી અને ચાસણી તમારી જે બનવી જોઈએ એ નહીં બને. તમે જોઈ શકો છો આપણે અહીંયા ચાસણી ઘટ્ટ થઈને રેડી થઈ ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર તમે ચમચામાં હોય એમાં ધ્યાનથી
આંગળીમાં થોડુંક લઈને જોવાનું. જો તમને ચીકણું અને જાડું ચીકાશ જેવું લાગે તો તમારે આ ચાસણી રેડી થઈ ગઈ છે. ને તો પછી હું તમને બતાવું. તમે આમ ચમચાથી પાડશો તો તમે જોઈ શકો છો કે એક એક ટીપું ઊભું રહીને પડે છે. એનો મતલબ આ ચાસણી તમારી અહીંયા રેડી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાની. હવે આપણે આની અંદર ઠંડુ થવા દઈશું. અહીંયા આપણું રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થઈ ગયું છે. બહુ આપણે આને ઠંડુ થવા દેવાનું નથી. હવે આપણે આની ઉપર આવી એક ચાયણી મૂકી દઈશું અને આમાં આપણે બધું આ જે બાફેલી કેરીનું પલ્પ છે બધું એડ કરી દઈશું. આવી રીતે કરવાથી જો તમે ગાળવું હોય તો તમે આને ગાળી શકો છો, ના ગાળવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. પણ અમુક કેરીમાં રેશાનો ભાગ હોય છે તો તમે જો આવી રીતે કરશો તો જો રેશાનો ભાગ હશે તો એ બધું નીકળી જશે, તો પીવામાં બી સરસ લાગશે તમને શરબત. આ રીતે આપણે બધો પલ્પ પહેલાં ગાળીને રેડી કરી લેવાનો. તમે જોઈ શકો છો આપણી કેરીમાં રેશાનો ભાગ થોડો રહી જાય તો આવી રીતે બધો નીકળી જશે. હવે આપણે આ પાછળથી બી બધું આમાં એડ કરી દેવાનું. હવે આ કાચી કેરીનો જે પલ્પ છે આપણે બધી જે ચાસણીમાં સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે ફરીથી આપણે ગેસ ચાલુ કરીને જે આપણે ચાસણી અને કાચી કેરીનો જે પલ્પ કાઢ્યો હતો એ ફરીથી આપણે ગેસ પર મૂકી દઈશું. અને ગેસની ફ્લેમ તમારે અહીંયા મીડિયમ રાખવાની છે, હલાવતું રહેવાનું. આવી રીતે ફરીથી ગેસ પર આને જો આવી રીતે તમે કૂક કરશો તો કાચી કેરીનો જે આપણે પલ્પ બનાવીને રાખ્યો હતો એમાં પાણીનો ભાગ હશે તો આમાં બળી જશે. 1 થી 2 મિનિટ જેવું આને આપણે હલાવતું રહેવાનું, જેથી આ કાચી કેરીનું શરબતનું સિરપ એકદમ સરસ રીતે આ બનીને રેડી થઈ જશે. જો તમે આ પ્રોસેસ ના કરો તો તમે જ્યારે કાચી કેરી શરબતનું સિરપ તમે સ્ટોર કરશો તો એ જલ્દી બગડી જશે. જો તમારે ચેક કરવું હોય કે આ સિરપ બનીને રેડી થઈ ગયું છે તો એની માટે આપણે થોડું ચમચામાં લઈ લઈશું અને ઠંડુ થવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. તમે આવી રીતે આંગળીમાં થોડું સિરપ લેશો, એક તાર બને છે અને તૂટી જાય છે. બસ આટલું જ આપણે થવા દઈશું. જો તમારે બહાર જેવો ગ્રીન કલરનો કાચી કેરીનો શરબત જોઈએ તો બહાર તમારે ગ્રીન કલરનો ફૂડ કલર મળે છે, તમે એમાં ત્યાંથી લઈને 1 ડ્રોપ્સ નાખી શકો છો અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. કાચી કેરીનું શરબતનું સિરપ બનીને રેડી છે. હવે આને આપણે એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર આવે એટલું આને ઠંડુ થવા દઈશું. અહીંયા આપણું આ રૂમ ટેમ્પરેચર ઉપર સરસ ઠંડુ થઈ ગયું છે સિરપ. હવે મારી પાસે આવી કાચની એક બરણી છે, એમાં હું આ બધું ભરી દઈશ. મેં અહીંયા બધો કાચો કેરીનો શરબતનો જે સિરપ બનાવીને રેડી કર્યો હતો એ એડ કરી દીધો છે. તમારી પાસે જો આવી કાચની બરણી ના હોય તો તમે એર ટાઈટ કોઈ બી ડબ્બામાં તમે આને ભરીને 1 વર્ષ સુધી તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. ટોટલ મારું અહીંયા કાચી કેરી શરબતનું સિરપ 500 ગ્રામ જેવું બનીને રેડી થયું છે. હવે તમારે બહાર મળતો કાચી કેરીનો શરબત જો પીવો હોય તો સૌથી પહેલાં તમારે આપણે જીરું પાવડર લઈશું 1/2 ચમચી જેવું, થોડો ચાટ મસાલો પાવડર અને થોડો સંચર પાવડર એડ કરીશું. હવે આ બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જે ગ્લાસમાં તમારે સર્વ કરવું છે એ ગ્લાસને આપણે આવી રીતે કોટ કરી લઈશું. આવી રીતે ગ્લાસ પર કોટિંગ થઈ જાય પછી આપણે એડ કરીશું આમાં 2 થી 3 બરફના ટુકડા. પછી એડ કરીશું કાચી કેરી શરબતનો સિરપ બનાવીને રાખ્યું હતું એમાંથી આપણે 1 ગ્લાસમાં 2 ચમચી જેવો એડ કરીશું. જો તમને વધારે ભાવે તો તમે 3 ચમચી બી એડ કરી શકો છો. પછી આપણે એડ કરીશું આમાં ઠંડુ પાણી અને આને આપણે હલાવી લઈશું. બરાબર આને મિક્સ કરવાનું, કારણ કે કાચી કેરીનું શરબતનું સિરપ ફ્રીજમાં રાખવાથી થોડુંક જાડું થઈ જશે, એટલે આને તમારે સરસ રીતે મિક્સ કરવાનું. આપણે ઉપરથી જીરું પાવડર એડ કરી દઈશું. અને આવી ગરમીની મોસમમાં જો આવો શરબત મળી જાય તો બહુ મજા આવે પીવાની. એકવાર આવી રીતે કાચી કેરીનો શરબત બનાવીને રેડી કરજો. અને આ કાચી કેરીનો શરબત પીવાથી
હેલ્થ માટે બહુ સારું હોય છે. તો તમે એકવાર આ રીતે શરબત બનાવીને રેડી કરજો. કાચી કેરીનો ચૂચાડો, અને આને પીવાથી તમને ઉનાળામાં લૂ નહીં લાગે. કાચી કેરીનો ચૂચારો બનાવવા માટે અહીંયા આપણે સૌથી પહેલાં કાચી કેરી લઈ લેવાની છે. મેં અહીંયા 250 ગ્રામ જેવી કાચી કેરી લીધી છે. હવે આપણે આ કેરીને સરસ એવું પાણીથી ધોઈ નાખીશું, અને આ પાછળથી અને આગળથી આના ડેટા આપણે કાઢી દેવાના છે. હવે આપણે આ કેરીને પાછળથી અને આગળથી આવી રીતે ડેટા કાઢી દેવાના છે. હવે આપણે આ કેરીને બાફવાની છે, એટલે હું આને હવે કુકરમાં લઈ લઈશ. અહીંયા મેં કુકરમાં કેરી લઈ લીધી છે. જો તમારે કેરીની છાલ ઉતારીને બાફવી હોય તો તમે બાફી શકો છો, પણ હું છાલ સાથે જ બાફું છું. હવે આપણે આની અંદર પાણી એડ કરીશું, અડધો કપ જેટલું. આની અંદર આપણે મીઠું કે કાંઈ નાખવાનું નથી. હવે કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું અને આને 3 થી 4 સીટી વગાડી લેવાની છે. અહીંયા આપણી 3 થી 4 સીટી વાગી ગઈ છે કુકરમાં. હવે ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો આપણી કેરી સરસ એવી બફાઈને રેડી થઈ ગઈ છે. તમે આવી રીતના ચાકુ નાખશો તો ઇઝીલી અંદર જતું રહે છે, એનો મતલબ આ બફાઈ ગઈ છે. અને આના અંદરનું જે પાણી છે આપણે ફેંકવાનું નથી. જે વાસણમાં તમારે ચૂચારો બનાવવો હોય 2 ગ્લાસ જેટલું પહેલાં પાણી લઈશું. આમાં આપણે સૌથી પહેલાં વધારે પાણી યુઝ નથી કરવાનું. હવે આપણે એની અંદર જે આપણે આ કેરી બાફીને રાખી હતી એ પાણી સાથે માં નાખી દેવાનું છે. આને આપણે 2 મિનિટ જેવું આવી રીતે જ રવા દેવાનું, જેથી બાફેલી જે કેરી આપણી ગરમ છે એ થોડી ઠંડી થઈ જાય. આ અહીંયા થોડું ઠંડુ થઈ ગયું છે. આપણે આવી રીતે આને છાલ અને અંદરનો જે ગોટલો હોય તેને અલગ કરી દેવાનું, એટલે અંદરથી બી એ સરસ ઠંડુ થઈ જાય. 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આ કેરીને જે છાલ છે એના અંદરનો પલ્પ આપણે બધો આવી રીતે હાથની મદદથી કાઢી દેવાનો છે. અને આવી રીતે કરતું જવાનું, પાણીમાં બોળતું જવાનું. આ રીતે એનો પલ્પ બધો જ કાઢી દેવાનો છાલમાંથી. આવી રીતે છાલમાંથી બધો પલ્પ કાઢી દેવાનો છે. એવી જ રીતે આપણે છાલમાંથી નીકળી જાય પછી ગોટામાંથી આવી રીતના બધો પલ્પ કાઢી દેવાનો. જો તમને ગરમ લાગે તો થોડી વાર રહીને કાઢવાનું. આવી રીતે બધો ગોટલામાંથી પલ્પ કાઢી દેવાનો. આવી રીતે આપણે બીજી ગોટલામાંથી બી કાઢી દઈશું. કદાચ અંદર તમારે જો છાલ કે કંઈ રહી ગયું હોય આવી રીતે તો તમે જોઈને કાઢી દેવાનું. હવે આપણે આની અંદર અહીંયા મેં ગોળ લીધો છે, જેને મેં પહેલાંથી જ પાણીમાં ઓગાળીને રાખી લીધેલો છે. 250 ગ્રામ કેરીની સામે મેં 250 ગ્રામ જેટલો જ ગોળ લીધો છે. અહીંયા ગોળ તમે તમારા કેરીના ખટાશ ઉપર તમે ઓછો વધતો કરી શકો છો. મારી અહીંયા કેરી બહુ ખાટી નથી, એટલે હું કેરીના માપ જેટલો જ ગોળ લઉં છું. જો તમારી બહુ ખાટી હોય તો તમે વધારી શકો છો, અને તમે તમારા અહીંયા ટેસ્ટ પ્રમાણે ગોળ ઓછો વધતો કરી શકો છો. હવે આપણે અહીંયા ગોળ બધો પીગળી ગયો છે. હવે આ બધું આપણે આ ગોળનું પાણી ગોળ સાથે જ એડ કરી દઈશું. અહીંયા આપણે ગોળ અને ગોળનું પાણી બધું એડ કરી દીધું છે. હલાવી લેવાનું. હવે આપણે આ બધી વસ્તુને હું બ્લેન્ડ કરી દઉં છું બ્લેન્ડર જારથી. તમારે આ પ્રોસેસ મિક્સરના જારમાં બી કરવું હોય તો તમે કરી શકો છો, અને કદાચ તમારે જો ના કરવું હોય અને તમને જો આવી રીતના આખા ટુકડા ગમતા હોય તો તમે સ્કીપ બી કરી શકો છો. તો હું આને બ્લેન્ડ કરી લઉં છું. અહીંયા આપણું આ સરસ ગ્રાઇન્ડ થઈને રેડી છે. અંદર થોડા ચંક્સ હશે, એ બહુ ટેસ્ટમાં સરસ લાગશે. એટલે બહુ આપણે આને એકદમ સ્મૂથ બ્લેન્ડ નથી કરવાનું, તમે જોઈ શકો છો. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેવું આપણે જીરું પાવડર એડ કરીશું. અહીંયા મેં શેકેલું જીરું પાવડર લીધું છે. 1 ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચું પાવડર એડ કરવાથી તમારો ચૂચારો કે પછી બાફલાનો શરબત બહુ સરસ ટેસ્ટમાં લાગે છે. અહીંયા મેં મરચું તીખું નથી એડ કર્યું, કારણ કે મેં કાશ્મીરી મરચું લીધું છે. તમારે જો મરચું એડ ના કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. હલાવી લેવાનું. અડધી ચમચીથી ઓછું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું.
ધાણા જીરું પાવડર નાખવાથી તમારા ચૂંટાડામાં કે પછી બાફલાના શરબતમાં એનો ફ્લેવર બહુ સરસ લાગે છે. તમારે જો આખું જીરું એડ કરવું હોય તો શેકીને એડ કરવાનું અને એને થોડું અધકચરું વાટીને એડ કરવાનું. સરસ રીતે આને બધું મિક્સ કરી લેવાનું છે. આ સ્ટેજ પર આવે ત્યારે તમારે ચાખી લેવાનું કે ગળપણ અને મીઠાશ તમને અહીંયા કેવું જોઈએ છે એવું તમારે આને મસાલો કરી દેવાનો. આની અંદર અહીંયા આપણો આ કાચી કેરીમાંથી બનતો ચૂચાડો બનીને રેડી છે. હવે આને આપણે સર્વ કરી લઈએ. સૌથી પહેલા આપણે બરફના ટુકડા એડ કરીશું અને જે આપણે ચૂચાડો બનાવીને રાખ્યો હતો એ આપણે એડ કરવાનો છે. હવે આના ઉપર આપણે પુદીના પાનથી ગાર્નિશિંગ કરી દઈએ. આ રીતે તમે આવી ગરમીમાં સરસ મજાનો આવો ઠંડો તમે ચૂચાડો કે પછી તમે બાફલાનો શરબત જે તમે બનાવીને પીશો તો બહુ સરસ રહેશે હેલ્થ માટે. આ પીવાથી ગરમીમાં તમને લૂ નહીં લાગે. હેલ્પફુલ છે આ શરબત. નાના મોટા સૌને ભાવે આ શરબત છે. અને તમને જો રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઈક જરૂરથી કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ.